નમસ્કાર. ધોરણ 8 ગણિત ચતુષ્કોણની સમજ. આ પ્રકરણની અંદર આપણે આગળ વિડીયોની અંદર ચતુષ્કોણના પ્રકારો, બહિર્મુખ ચતુષ્કોણ, અંતર્મુખ, બરાબર, બહુકોણ જે કોને કહેવાય એના વિશે આપણે જોઈશું આગળ. અહીં આ વિડીયોની અંદર આપણે સરળ વક્ર, ખુલ્લા સરળ વક્ર, બંધ સરળ વક્ર અને જે ખુલ્લા છે પણ એ સરળ નથી, બંધ છે પણ એ સરળ નથી, એવા વક્ર વિશે આપણે અહીં વાત કરીશું. જે સાદા બંધ વક્ર કોને કહેવાય એના વિશે આપણે અહીં ચર્ચા કરીશું. તો તમે વિડીયોને અંત સુધી જોતા રહેજો. આપણે આપણી આસપાસ અનેક આકારની વસ્તુઓ જોવા મળે છે. એકાદ મિનિટ આંખ બંધ કરીને વિચારીએ તો પુસ્તક, ફોટોની ફ્રેમ, ટાઇલ્સ, બારી, થાળી, ડીશ જેવી વસ્તુઓ દેખાશે. દરેકનો કોઈ ચોક્કસ આકાર હોય છે. અહીં આપણે ચોરસ, લંબચોરસ, ત્રિકોણ, વર્તુળ જેવા આકારો જેવા જ આકાર ચતુષ્કોણ વિશે જાણકારી મેળવીશું. જેમાં ચતુષ્કોણના વિવિધ પ્રકારો અને સમાંતર બાજુ ચતુષ્કોણ અને વિશિષ્ટ સમાંતર બાજુ ચતુષ્કોણની પણ સમજૂતી મેળવીશું. કાગળ સમતલની પ્રતિકૃતિ છે. જ્યારે તમે કાગળ પર પેન્સિલ ઉપાડ્યા વગર, જેમ કાગળ પર પેન્સિલ ઉપાડ્યા વગર તેના પર રહેલા બિંદુઓને એકબીજા સાથે જોડો છો ત્યારે તે સમતલ્ય વક્ર તમને મળે છે. ઓકે, ત્યારે તમને એક સમતલ્ય વક્ર મળે છે. અહીં આપણે સરળ વક્ર એટલે શું, સરળ વક્ર કોને કહેવાય એના વિશે આપણે અહીંયા પહેલા સમજીએ. સરળ વક્ર એટલે કે કોઈ પણ એક છેડાથી શરૂઆત કરીએ અને જ્યાં સુધી એ જઈ શકે ત્યાં સુધી એને વક્રને આપણે દોરી શકીએ છીએ, બરાબર. પરંતુ અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે આ જે છેડો અને બીજો છેડો એકબીજાને ભેગો થવો જોઈએ નહીં. ઓકે, એકબીજાને ભેગો થવો જોઈએ નહીં. તો આ એક સરળ વક્ર કહેવાય છે. બંને છેડા એકબીજાને ભેગા ન થાય તો એ સરળ વક્ર કહેવાય છે. તમે કોઈ પણ આ રીતે વક્ર દોરી શકો છો. હવે આ વક્રમાં તમે હવે સમજી ગયા કે જે બંને જે છેડા જે છે એ બંને છેડા ભેગા થતા નથી, નજીક આવે તોય ભેગા થતા નથી. જે સરળ વક્ર એને કહી શકીએ આપણે. ઓકે, આ જ વસ્તુ તમે આગળ બહુકોણ વિશે જ્યારે અભ્યાસ કરીશું આપણે ત્યારે પણ આ જ વસ્તુ સમજવાની છે. એટલે સરળ વક્ર, સરળ બહુકોણ શબ્દ આવશે. ઓકે, ત્યારે આ નિયમ આપણે યાદ રાખીશું. ખુલ્લા સરળ વક્ર, ખુલ્લા સરળ એટલે કે સરળ વક્ર તમે સમજી ગયા. આ જે સરળ વક્ર જે છે, હવે સરળ વક્રમાં માની લો કે આ જ આકૃતિ, આ જ છે રેખા, આ જ વક્રને આપણે અહીંયા દોરીએ તો આ એક સરળ વક્ર છે. ઓકે, આ સરળ વક્ર જ છે, બરાબર. પરંતુ હવે એના જે બે છેડા જે છે એ બે છેડા ખુલ્લા, એકબીજાને ભેગા થતા નથી. એટલે કે બંને ખુલ્લા છે, એકબીજાને ભેગા થતા નથી, એકબીજા સાથે જોડાતા નથી. એટલે કે બંને છેડાઓ ખુલ્લા તમને જોવા મળે છે. તો એક ખુલ્લા સરળ વક્ર કહી શકાય. ઓકે, આ પ્રમાણેની પણ આપણે આ જે સરળ વક્ર દોરી શકીએ છીએ. જે કયા પ્રકારનો સરળ વક્ર છે, ખુલ્લા, ખુલ્લા સરળ વક્ર છે. ઓકે, સમજાઈ ગયું. ત્યાર પછી સરળ બંધ વક્ર. હવે અહીંયા ખુલ્લા હતું, હવે અહીંયા શું આવે છે, બંધ આવે છે આ જ, બરાબર. અહીંયા તમે જોઈ શકો છો કે બંને છેડા ખુલ્લા હતા. તો આમાં શું થશે કે બંને છેડા કેવા હશે,
ભેગા થશે આમ. ઓકે, હવે જો આ બંને છેડા જે છે અત્યારે કેવા છે એ ખુલ્લા સરળ વક્ર કહી શકાય. આને ખુલ્લા સરળ વક્ર કહી શકાય. પણ જ્યારે બંને આ જે છેડાઓ જ્યારે ભેગા થાય છે ત્યારે એ જોડાય છે અને એક બંધ વક્ર રચાય છે, સરળ બંધ વક્ર રચાય છે. ઓકે, આપણે જોઈએ આગળ. તો બીજી એના સિવાય બીજી કઈ કઈ આકૃતિઓ બની શકે છે? જેમ કે આપણે આ એક સરળ બંધ વક્ર કહી શકાય, કારણ કે આપણે કોઈ પણ એક છેડાથી શરૂઆત કરીએ તો જ્યારે આ પ્રમાણે વક્ર બને છે અને એ બીજા છેડા સાથે જોડાય છે તો આ એક સરળ બંધ વક્ર આપણે એને કહી શકીએ છીએ. બીજી રીતે જોઈએ તો બીજા સરળ બંધ વક્રમાં આપણે અન્ય ઉદાહરણ તરીકે આમ પણ આ એક છેડો જે છે, બીજો છેડો જાય છે તો આ પણ એક સરળ બંધ વક્ર કહી શકાય છે. કહેવાનો મતલબ કે બંને છેડા ભેગા થવા જોઈએ. બંને છેડા કેવા થવા જોઈએ? ભેગા થવા જોઈએ. ઓકે, તો આ એક સરળ બંધ વક્ર કહી શકાય, સરળ બંધ વક્ર છે. ઓકે, સરળ બંધ વક્ર છે. એના સિવાય બીજી આપણે જોઈએ તો આ પણ એક સરળ બંધ વક્ર કહી શકાય છે, કારણ કે બંને છેડા જ્યાંથી શરૂઆત થઈ હતી ત્યાં આવીને જોડાય છે, બંને ભેગા થાય છે. કહેવાનો મતલબ સરળ બંધ વક્રમાં બે જે છેડા હોય છે એ ભેગા થાય છે. ખુલ્લો વક્ર જે સરળ નથી. હવે સરળ નથી એનો મતલબ શું થાય છે કે અત્યાર સુધી આપણે જે પણ સરળ વક્રમાં જોયું તો બંને આ જે છેડાઓ જે છે એકબીજાને સ્પર્શ કરતા ન હતા. જ્યારે એ બીજા બે આજે આ એક છેડો અને આ એક છેડો જ્યારે પણ એકબીજાને મળે કે ના મળે, પરંતુ ત્યારે એકબીજા ઉપરથી ક્રોસ એટલે કે એકબીજા ઉપરથી પસાર થતા ન હતા. બરાબર, એકબીજા ઉપરથી પસાર થતા ન હતા. ક્યાંય પણ તમને જોવા મળે એકબીજા ઉપરથી પસાર થાય છે? નહીં જોવા મળે. ખુલ્લા સરળ વક્રમાં આમાં પણ જોઈએ, જે આ ખુલ્લો સરળ વક્ર એટલે સરળ વક્ર જ છે, બરાબર, પરંતુ આપણને સમજાય તેના માટે ખુલ્લો શબ્દ વાપરે છે, ખુલ્લો. તો આમાં તમે જોઈ શકો છો કે અહીંયાથી જે રેખા ગઈ છે એકબીજા ઉપરથી પસાર થઈ છે. પસાર એકબીજા ઉપરથી પસાર એટલે કોને કહેવાય કે આ એક જે ગૂંચળું હોય તો આના ઉપરથી બીજું ગૂંચળું, આ ગૂંચળું આ એકબીજા ઉપરથી પસાર થઈ તો આ શું કહેવાય છે? સરળ નથી એમ કહેવાય છે. એકબીજા ઉપરથી પસાર થાય તો એ સરળ નથી. ઓકે, જ્યારે આપણે પતંગ ચગાવીએ છીએ ત્યારે જ્યારે એ ફિરકીની અંદર દોરી વીંટવાની હોય છે, વીંટાળીએ છીએ ત્યારે ઘણીવાર ગૂંચ આવી જાય છે ને, ત્યારે આ જે દોરી જે ગૂંચ બની જાય છે કેવી બની જાય છે? આમ આમ જોવા મળે છે તમને. ઓકે, જોવા મળે છે. એક છેડો આ છે, એક છેડો આ. હવે અહીંયા તમે જો ગૂંચળું છે પરંતુ આ બંને છેડા દોરીના બંને છેડા કેવા છે? ખુલ્લા છે. બંને છેડા જોડાયેલા નથી, એકબીજા સાથે જોડાયેલા નથી, એટલે કે ખુલ્લો એ વક્ર છે. હવે સરળ નથી એનો મતલબ એમ આપણે સમજ્યા કે જે રેખા જે એક બીજી રેખા ઉપરથી પસાર થાય છે, જુઓ તમે એકબીજા ઉપરથી પસાર થાય છે, ઘણી જગ્યાએ પસાર થયેલી તમને જોવા મળે છે, જે સરળ નથી. એટલે કે આપણે સિમ્પલ રીતે સમજીએ તો એક રેખા ઉપરથી બીજી રેખા જતી હોય તો એ સરળ નથી, અને બંને છેડા ખુલ્લા તમને જોવા મળે તો એ ખુલ્લો વક્ર પણ એ સરળ નથી. ઓકે, તો આમાં એ જ પ્રમાણે જોઈએ, અમે ખુલ્લો હતો તો હવે આપણે બંધ કરીએ એને કે જે સરળ નથી. સરળ નથી એનો મતલબ શું થાય છે કે એક આ રેખા ગઈ અને એ જ રેખા ઉપરથી એની જ રેખા પસાર થાય છે. આમ ઘણી બધી રેખાઓ પસાર થાય છે, એકબીજા ઉપરથી પસાર થાય છે, અને આ જે બે છેડાઓ હતા એ બે છેડાઓ અંતમાં ભેગા થાય છે, જે સરળ નથી અને એ પણ બંધ વક્ર
બંને છેડા ભેગા થાય છે જે બંધ વક્ર કહેવાય છે. સરળ નથી. કેમ? કારણ કે એ રેખા ઉપરથી બીજી રેખાઓ પસાર થાય છે જે સરળ નથી, એમ આપણે અહીં સમજી શકીએ. ઓકે, તો અહીં આપણે આ વિડીયોની અંદર કેટલાક સરળ વક્ર, ખુલ્લા સરળ વક્ર, સરળ બંધ વક્ર, ખુલ્લો વક્ર કે જે સરળ નથી અને બંધ વક્ર કે જે સરળ નથી એ સમજ્યા પછી આપણે આગળ બહુકોણ વિશે સમજીએ. તો બહુકોણમાં પણ જે સાદા બંધ વક્ર હોય છે અને કેટલાક સાદા બંધ વક્ર હોતા નથી, એના વિશે આપણે અહીં ચર્ચા કરીએ. બહુકોણમાં જે રીતે આપણે અગાઉ જે સરળ વક્ર, ખુલ્લા સરળ વક્રમાં જોયું હતું એ પ્રમાણે જે સાદા બંધ વક્રમાં પરંતુ બહુકોણની અંદર રેખાખંડથી જે આકૃતિઓ બનતી હોય છે, ફક્ત ને ફક્ત રેખાખંડથી બનતા સાદા બંધ વક્રને બહુકોણ કહેવાય છે. હવે રેખાખંડથી જોઈએ તો આપણે ત્રિકોણ, ઓકે, તમે અહીંયા જોઈ શકો છો ત્રિકોણ, આ રેખાખંડ છે અને આ રેખાખંડ ત્રણે એકબીજાને મળે છે એટલે કે જે છેડો જોડાય છે, બરાબર, તો એ સાદા બંધ વક્ર કહી શકાય છે. લંબચોરસની વાત કરીએ તો અહીંથી શરૂઆત કરીએ, આ રેખાખંડ, પછી બીજી રેખાખંડ જોડાય છે, ત્રીજી રેખાખંડ જોડાય છે અને ચોથી રેખા જ્યાંથી શરૂઆત થઈ હતી ત્યાં જ આવીને જોડાય છે એટલે કે એ સાદા બંધ વક્ર કહેવાય છે. શું કહેવાય છે? સાદા બંધ વક્ર કહેવાય છે. અહીંયા પણ આપણે જોઈ શકીએ છીએ કે એક છેડાથી શરૂઆત કરીએ અને અંતમાં ફરી પાછા એ જ છેડા ઉપર આવીએ ત્યારે એક સાદા બંધ વક્ર જે રચાય છે એને આપણે બહુકોણ કહેવાની છે. એટલે કે આવી જે આકૃતિને શું કહેવાય છે? બહુકોણ કહેવાય છે. ઓકે, અને જો એ બંને, માની લો કે અહીંયાથી શરૂઆત થઈ, આમ ગયું, પછી આમ જાય છે, ઓકે, અને હવે તમે જોઈ શકો છો કે બંને જે છેડા હતા એ બીજાને મળતા નથી. હવે એકબીજાને મળે, ક્યારેક ક્યારેક મળતા પણ હોય છે, પરંતુ અહીંયા ખાસ ધ્યાન રાખવા બાબત એ છે કે એકબીજા ઉપરથી પસાર થવી જોઈએ નહીં. જે રેખાખંડ જે છે એકબીજા ઉપરથી પસાર થવી જોઈએ નહીં. જે રીતે આપણે અગાઉ જે વક્ર, સરળ વક્રમાં જોયું હતું કે જે ખુલ્લો વક્ર જે સરળ એકબીજા ઉપરથી પસાર થાય છે એટલે કે એ સરળ નથી, તો એવી રીતે એકબીજા ઉપરથી પસાર થાય તો એ બહુકોણ નથી એમ કહેવાય. એકબીજા ઉપરથી પસાર થાય તો એ બહુકોણ નથી અને છેડા ખુલ્લા હોય તો એ પણ બહુકોણ નથી. ઓકે, તો અહીંયા તમને ઉપરની જે આકૃતિઓ જે તમને દરેક અહીંયા જોવા મળે છે એ શું કહેવાય છે? બહુકોણ કહેવાય છે. ઓકે, જ્યારે નીચે તમને જે આપવામાં આવી છે એમાં તમે જોઈ શકો છો રેખાખંડથી બનેલી નથી. ઓકે, રેખાખંડથી બનેલી નથી અને છેડાઓ પણ તમને ખુલ્લા જોવા મળે છે, જેથી આપણે કહી શકીએ કે બહુકોણ નથી. અહીંયા રેખાખંડથી બનેલી છે પરંતુ છેડા ખુલ્લા તમને જોવા મળે છે, જેથી આ પણ આકૃતિ બહુકોણની નથી. અહીંયા તમે જોઈ શકો છો કે રેખાખંડથી તો છે પરંતુ એકબીજા ઉપરથી પસાર પણ થયેલી છે. એકબીજા ઉપરથી પસાર થતી હોય તો એ પણ બહુકોણ ના કહેવાય. આ જે છે એ રેખાખંડથી બનેલી નથી. આ લંબગોળ જે છે એ રેખાખંડથી બનેલી નથી. ઓકે, અહીંયા જે છે બે છેડા ખુલ્લા તમને જોવા મળે છે અને રેખાખંડથી બનેલી નથી, જેથી આ પણ બહુકોણ નથી. અહીંયા ક્રોસ જે છે ચારે ચાર છેડા ખુલ્લા તમને જોવા મળે છે. ઓકે, અને વક્રના સ્વરૂપે તમને જોવા મળે છે, જેથી આ જે બહુકોણ નથી. એટલે કે ઉપર જે આપી જે છે એ બહુકોણ કહેવાય છે, નીચે જે આપી હોય એ બહુકોણ નથી. બહુકોણ અને બહુકોણ નથી એમાં ફરક એટલો જ છે કે એ બહુકોણ રેખાખંડથી બનેલી હોય છે. રેખાખંડથી બનતી જે આ સાદા બંધ વક્ર જે કહેવાય છે, સાદા બંધ વક્ર
એ બહુકોણ કહેવાય છે. ઓકે, હવે નીચે અહીંયા તમને આપવામાં આવ્યું છે, જેમાં આપણે દર્શાવવાનું છે કે એ બહુકોણ છે કે બહુકોણ નથી. તો ડાબી તરફ તમને જે આ જોવા મળે છે પંચકોણ, ત્રિકોણ, ચતુષ્કોણ, ચોરસ, ષટકોણ, જે પણ તમને જોવા મળે છે જે બહુકોણ છે. કેમ? કારણ કે એક એ રેખાખંડથી બનેલી હોય છે, રેખાખંડથી બનેલી જે એક બંધ આકૃતિ જે છે, બંધ આકૃતિ જે છે એટલે કે એને સાદા બંધ વક્ર આપણે કહી શકીએ કે જે બહુકોણ નથી. આવી દરેક આકૃતિમાં તમે જોઈ શકો છો કે જે સાદા બંધ વક્ર છે, બરાબર, જે એને બહુકોણ કહેવામાં આવે છે. ઓકે, ત્યાર પછી આપણે આગળ વાત કરીએ તો જે બહિર્મુખ અને અંતર્મુખ બહુકોણમાં બહિર્મુખ અને અંતર્મુખ બહુકોણમાં બહિર્મુખ બહુકોણ કોને કહેવાય? તો જે બહુકોણ એટલે કે જે રેખાખંડથી બનેલી જે સાદા બંધવક્ર એને બહુકોણ કહેવાય જે છે. બહિર્મુખ બહુકોણ અને અંતર્મુખ બહુકોણની વાત કરીએ તો જે બહુકોણમાં એટલે કે આપણે એક અહીંયા આકૃતિ જો દોરીએ, લંબચોરસની આકૃતિ દોરીએ તો આ એક બહુકોણ કહી શકાય. હા, કહી શકાય બહુકોણ. હવે આ લંબચોરસમાં વિકર્ણ જે છે એ જે શિરોબિંદુ હોય છે એ શિરોબિંદુ એકબીજાને રેખાખંડ વડે જોડાઈને એક વિકર્ણ બનાવે છે, જેમાં આ બે વિકર્ણ છે એ તમે ક્યાં જોઈ શકો છો? બંને વિકર્ણ એ બહુકોણના અંદરના ભાગમાં તમે જોઈ શકો છો. અંદરના ભાગમાં, બહારના ભાગમાં નથી. એટલે કે બહારના ભાગમાં ના હોય. હવે એની જગ્યાએ અંદરના ભાગમાં હોય તેને બહિર્મુખ બહુકોણ કહેવામાં આવે છે. એ આગળ આપણે આકૃતિ દ્વારા પણ સમજીશું. અંતર્મુખ બહુકોણ કોને કહેવાય છે? કે એવા બહુકોણ હોય છે કે જેના વિકર્ણ બહુકોણના બહારના ભાગમાં હોય છે. વિકર્ણ બહુકોણના બહારના ભાગમાં હોય છે તેને અંતર્મુખ બહુકોણ કહેવામાં આવે છે. કઈ રીતે? તો આપણે અહીંયા જોઈએ બહિર્મુખ બહુકોણમાં. હવે આ તમે જોઈ શકો છો કે જેના વિકર્ણ જે છે, સામસામેના જે શિરોબિંદુને જોડતો રેખાખંડ એ વિકર્ણ કહેવાય છે. આ એક વિકર્ણ એ તમને ક્યાં જોવા મળ્યો? અંદરના ભાગમાં જોવા મળ્યો. બરાબર, આ બહુકોણ છે એ બહુકોણના અંદરના ભાગમાં જોવા મળે છે. બીજો વિકર્ણ એ પણ બહુકોણના અંદરના ભાગમાં જોવા મળે છે. ઓકે, તો આવી રીતે અન્ય આપણે અહીંયા જોઈએ તો આમાં પણ જે અંદરના ભાગમાં તમને બહુકોણ જોવા મળે છે. ચલો, ત્યાર પછી જો અંદરના ભાગમાં જોવા મળતો હોય તો એ બહિર્મુખ બહુકોણ કહેવાય છે. પણ એ પણ સામસામેના જે શિરોબિંદુને જોડતો હોવો જોઈએ. અંતર્મુખ બહુકોણ એટલે શું? કે જે વિકર્ણ જે છે, જે વિકર્ણ અંતર્મુખ બહુકોણના બહારના ભાગમાં તમને વિકર્ણ જોવા મળે. હવે બહારના ભાગમાં વિકર્ણ એટલે કેવા? બહારના ભાગમાં વિકર્ણ એટલે કે આપણે અહીંયા સમજી શકીએ, આપણે એનું નામ આપી દઈએ. આ એક આકૃતિ જે છે એમાં આને આપણે નામ આપીએ એ, આ બી, સી, ડી, ઈ અને એફ. બરાબર, આ શિરોબિંદુઓના આપણે નામ આપ્યા છે. હવે આમાં વિકર્ણ ક્યાં જોવા મળે છે? અંદરના ભાગમાં જોવા મળે? અંદરના ભાગમાં જોવા મળે નહીં, કારણ કે વિકર્ણ સામસામેના શિરોબિંદુઓ જો હોય એના ઉપર જ રેખાખંડ વડે જોડાય છે. એવા તો અંદર છે નહીં સામસામેના. ઓકે, પરંતુ બહાર તમે જોઈ શકો છો, બહાર એ જે છે એ થી ઈ સુધીનો એક તમને વિકર્ણ જોવા મળે છે. એ વિકર્ણનું નામ છે રેખાખંડ એઈ. રેખાખંડ એઈ એક વિકર્ણ છે તે તમને ક્યાં જોવા મળે છે? જે આકૃતિ હતી એના બહારના ભાગમાં જોવા મળે છે.
હવે બીજો વિકર્ણ પણ તમને જોવા મળે છે. આ જે શિરોબિંદુ બી છે ત્યાંથી બી થી ડી સુધીનો એક રેખાખંડ વડે એ બહારના ભાગમાં વિકર્ણ રચાય છે. બહારના ભાગમાં વિકર્ણ રચાય છે રેખાખંડ બીડી. ઓકે, હવે તમને સમજાઈ ગયું હશે. એ જ મુજબ તમે પણ જાતે કરી શકો છો. આ એક આકૃતિ જે છે એનું નામકરણ આપણે આપી દઈએ એ બી સી ડી ઈ અને આ એફ. ઓકે, હવે અંદરના ભાગમાં વિકર્ણ છે બની શકે છે સામસામેના શિરોબિંદુઓને જોડતો રેખાખંડ જ હોવો જોઈએ, જે વિકર્ણ કહેવાય છે. ઓકે, એટલે કે આપણને એક વિકર્ણ અંદર મળ્યો, બહારના ભાગમાં પણ વિકર્ણો મળે છે, જે એ થી ઈ સુધી તમે જોઈ શકો છો. એ થી ઈ સુધીનો એક વિકર્ણ તમને જોવા મળે છે. એક બીજો વિકર્ણ થયો. હવે આ જે છે એક બહિર્મુખ બહુકોણ આપણે એને કહી શકીએ, કારણ કે એ અંદરના ભાગમાં છે. અંદરના ભાગમાં એક જોવા મળે છે. ઓકે, ચલો ત્યાર પછી આ આકૃતિમાં જોઈએ તો આનું પણ અહીંયાથી આ કોઈ પણ શિરોબિંદુને આપણે નામ આપીએ તો ત્યાંથી લઈને અહીંયા સુધીનો આ એક વિકર્ણ બને છે. એટલે કે જો અંતર્મુખ બહુકોણમાં જે વિકર્ણ હશે એ ક્યાં હશે? જે પણ તમને બહુકોણ આપવામાં આવ્યો હોય એના બહારના ભાગમાં વિકર્ણ હોય તો એ અંતર્મુખ બહુકોણ છે. જો અંદરના ભાગમાં બહુકોણ હોય તો એ બહિર્મુખ બહુકોણ કહેવાય છે. ઓકે, અહીંયા બહિર્મુખ બહુકોણ અને અંતર્મુખ બહુકોણને તમે ઓળખો અને એની તમે આકૃતિ દોરી તમારી નોટબુકમાં નોંધ કરો અને બહિર્મુખ બહુકોણ કોણ છે આમાંથી તેની આકૃતિ તમે દોરી શકો છો. હવે બહિર્મુખ બહુકોણ અને અંતર્મુખ બહુકોણને ઓળખો. અહીં આપણે વિડીયોને અંત કરીએ છીએ. ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, જે નિયમિત બહુકોણ અને અનિયમિત બહુકોણ, ત્યાર પછી ચતુષ્કોણના પ્રકારો કયા કયા છે, એ ચતુષ્કોણના પ્રકારો કઈ રીતે પડ્યા એની પણ આપણે આગળ વાત કરીશું. ઓકે, આભાર.